શું તમારા હિયરિંગ એડ્સ અચાનક સતત બીપ બીપ કરવાનો શરૂ કરી દીધા છે? ચિંતા નહીં. આજે હું તમને બતાવીશ કે આ બીપિંગ કેમ થાય છે અને તેને ઝડપી રીતે કેવી રીતે ઠીક કરી શકાય, તેથી તમારી સાંભળવાની શક્તિ રહે એકદમ ક્લીન, શાંત અને કમ્ફર્ટેબલ. હાય મિત્રો, ચેનલ પર ફરી એકવાર સ્વાગત છે. જો તમે હિયરિંગ એડ્સ પહેરો છો અથવા તમારા ઘરે કોઈ તેનો ઉપયોગ કરે છે, તો તમને ખબર જ હશે કે આ અચાનક આવતું બીપિંગ કેટલું ઇરિટેટિંગ લાગે છે. ચાલો તો સીધું જ વાત કરીએ. આ બીપિંગ થાય કેમ છે અને એને રોકવું કેવી રીતે? કારણ 1. લો બેટરી. આ સૌથી સામાન્ય કારણ છે. હિયરિંગ એડ્સની બેટરી ઓછું થતાં તે બીપ કરીને તમને ચેતવણી આપે છે. સૌ પ્રથમ, રિચાર્જ કરો અથવા બેટરી બદલી નાખો અને જુઓ ઠીક થાય છે કે નહીં. કારણ 2. વોલ્યુમ બહુ વધારે. જો વોલ્યુમ ખૂબ હાઈ હોય તો એમાંથી વિસિલ, અવાજ અથવા બીપિંગ શરૂ થઈ શકે. વોલ્યુમ થોડું કમ કરી જુઓ. ઘણીવાર એથી જ સમસ્યા દૂર થઈ જાય છે. કારણ 3. ઢીલા પાર્ટ્સ અથવા નાના ગ્લિચેસ. ક્યારેક નાના આંતરિક ભાગ ઢીલા થઈ જાય છે, બટન અટવાઈ જાય છે અથવા સિમ્પલ ગ્લિચ થઈ જાય છે. એક નોર્મલ ક્લિનિંગ અથવા સોફ્ટ રીસેટ એ ઠીક કરી શકે છે. કારણ 4. ભેજ અથવા ઇયરવેક્સ જમા થવું. પસીનો, ભેજ કે ઇયરવેક્સ હિયરિંગ એડની અંદર જાય તો બીપિંગ શરૂ થઈ શકે. ડિવાઇસને રોજે રોજ કાપડથી સાફ કરો. કોટન બડ્સથી દૂર રહો અને રાતે ડિવાઇસને થોડીવાર એર આઉટ થવા દો. કારણ 5. ટ્યુબિંગ પ્રોબ્લેમ્સ. જો ટ્યુબ વાંકી, વળેલી કે ફાટેલી હોય તો અવાજ રિફ્લેક્ટ થઈને બીપિંગ થાય છે. ટ્યુબ ચેક કરો. જો એ કંઈ ખરાબ હોય તો બદલી નાખવી જરૂરી છે. કારણ 9. 6. રિપેર અથવા રિપ્લેસમેન્ટનો સમય. જો સરળ ઉપાયો કામ ન કરે, તો સર્કિટની કોઈ સમસ્યા હોઈ શકે છે. એવામાં રાહ ન જુઓ, જલ્દીથી તેને ચેક કરાવો. અને અહીં જ હિયર ઝેપ મદદે આવે છે. તેમના એપ દ્વારા તમે હિયરિંગ એડ સર્વિસિંગ, રિપેર અને હોમ ચેકઅપ્સ ખૂબ જ સરળતાથી બુક કરી શકો છો. આ એનઆરઓ ઘણો સમય અને ટેન્શન બચાવે છે, ખાસ કરીને જ્યારે તમને વારંવાર સેન્ટર સુધી જવું ન ગમતું હોય. તો આજે જ hearzapp.com પર જઈને તમારો બીપિંગ ફ્રીમાં ફિક્સ કરાવી લો. જો આ વિડિયો મદદરૂપ થયો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમને ઝડપી અને સરળ હિયરિંગ એડ સપોર્ટ જોઈએ, તો હિયર ઝેપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે.